સમાચારો તરફ નજર કરીએ તો જમ્મુ કાશ્મીરમાં આતંકીઓએ ફરી એકવાર નાપાક હુમલો કર્યો છે. પૂંચમાં એરફોર્સના કાફલા પર આતંકી હુમલામાં અનેક જવાનો ઘાયલ થયા છે. જમ્મુ કાશ્મીરમાં આતંકીઓએ ફરી એકવાર નાપાક હુમલો કર્યો છે. પૂંચ જિલ્લામાં ભારતીય વાયુસેનાના કાફલા પર આતંકવાદીઓએ ગોળીબાર કર્યો છે. આ હુમલામાં ઘણા સુરક્ષા કર્મીઓ ઘાયલ થયા હોવાના અહેવાલ છે. આ હુમલો સુરનકોટના સનાઈ ગામમાં થયો હતો. ભારતીય સેના અને પોલીસની વધારાની ટુકડીઓની વિસ્તારમાં મોકલવામાં આવી છે. આ સાથે સ્થાનિક રાષ્ટ્ર રાઇફલ્સ યુનિટે આ વિસ્તારમાં ઘેરાબંધી અને સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. હુમલા બાદ આતંકીઓ સ્થળ પરથી ફરાર થઈ ગયા છે, જોકે સર્ચ ઓપરેશન ચાલુ છે. મળતી માહિતી મુજબ આતંકીઓએ અનેક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. અત્યાર સુધીમાં કેટલા ભારતીય સૈનિકો ઘાયલ થયા છે તેના આંકડા જાહેર નથી થયા. કાફલામાં મુસાફરી કરી રહેલા વાહનો પર ગોળીઓના ઘણા નિશાન દેખાતા હતા. આ હુમલો સુરનકોટના સેનાઈ ગામમાં થયો હતો. સૂત્રોના જણાવ્યા અનુસાર આ હુમલો સાંજે 6:30 વાગે થયો હતો. તમને જણાવી દઈએ કે રાષ્ટ્રીય રાઇફલ્સ યુનિટના સ્થાનિક યુનિટે વિસ્તારને કોર્ડન કરીને સર્ચ ઓપરેશન શરૂ કરી દીધું છે અને આ કાફલામાં સામેલ ભારતીય વાયુસેનાના વાહનોને શાહ સિતાર નજીક જનરલ વિસ્તારમાં એરબેઝની અંદર સુરક્ષિત કરવામાં આવ્યા છે. કમિટીથી દાવેદારી છોડ્યા બાદ રાહુલ ગાંધીએ રાયબરેલીથી ઉમેદવારી નોંધાવી છે, જેને લઈ સંદેશ ન્યૂઝ સાથેની એક્સક્લુઝિવ વાતચીતમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આકરા પ્રહારો કર્યા છે. સંદેશ ન્યૂઝ સાથેની એક્સક્લુઝિવ વાતચીતમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાહુલ ગાંધીના નબળા આત્મવિશ્વાસ અને મનોબળ પર સવાલ ઉઠાવ્યા અને શા માટે રાહુલ ગાંધી વારંવાર સીટો બદલાવી રહ્યા છે તેના પર પણ તેઓએ આકરા પ્રહાર કરતા રાહુલ ગાંધીની હાર વિશે વાત કરી. સર, રાહુલ ગાંધી વાયનાડ સે તો ચુનાવ લડ રહે હૈ, ઇસ બાર વહાં પે ભી તગડી ચુનૌતી હૈ ઉનકે સામને. બાત કી જા રહી થી કે વો અમેઠી સે ચુનાવ લડેંગે, લેકિન ઉન્હોને વો સીટ ભી છોડ દી હૈ ઓર 2019 સે લેકે અભી તક 3 સીટો પે વો ચુનાવ લડ રહે હૈ. ઇસકો આપ કિસ તરીકે સે દેખતે હૈ? દેખિયે, ઉનમે આત્મવિશ્વાસ નહીં હૈ, હર જગહ સે હારને ઇસકા ભય ઉસકો ખાયે જા રહા હૈ. મેં નહીં માનતા રાયબરેલી સે ભી રાહુલ ગાંધી ચૂન કરાય. છોટાઉદેપુરના બોડેલીમાં આજે અમિત શાહે સભા સંબોધી હતી, જેમાં કોંગ્રેસ પર તેઓએ આકરા પ્રહારો કર્યા હતા. છોટાઉદેપુરમાં જશુ રાઠવા માટે પ્રચાર કરવા આવેલા ગૃહમંત્રી અમિત શાહે રાહુલ ગાંધી પર આકરા પ્રહારો કર્યા હતા. રાહુલ ગાંધીની નેતૃત્વ શક્તિ પર સવાલ ઉઠાવતા ગૃહમંત્રી અમિત શાહે કહ્યું હતું કે રાહુલ ગાંધી અમેઠીમાં તો હાર્યા, હવે વાયનાડ પણ હારશે અને રાયબરેલીમાં પણ તેમની ભૂંડી હાર થશે. આ કોંગ્રેસ પાર્ટી રાહુલ બાબાના નેતૃત્વમાં ચુનાવ લડે છે, એમના નેતા રાહુલ બાબા છે. અમેઠી હાર્યા એટલે વાયનાડ ગયા, હવે વાયનાડે હારવાના છે એટલે અમેઠી જવાની જગ્યાએ પાછા રાયબરેલી ગયા. રાહુલ બાબા, મારી એક સલાહ સાંભળી લેજો. પ્રોબ્લેમ સીટમાં નથી, સીટમાં નથી, તમારામાં છે રાયબરેલી. એ તમે પ્રચંડ બહુમતીથી હારવાના છો, ગમે ત્યાં ભાગો, જનતા તમને શોધે છે ભાઈ. તો બીજી તરફ બનાસકાંઠાના લાખણીમાં પ્રિયંકા ગાંધીએ સભા સંબોધી હતી, જેમાં રાહુલ ગાંધીને શહેજાદા કહેવાવાળા નિવેદન પર પ્રિયંકા ગાંધીએ પ્રહારો કર્યા હતા. આપ દેખીએ, યહાં રાજપૂત સમાજ કી મહિલાઓ કા કિતના અપમાન કિયા ગયા. મોદીજી ને ક્યા કિયા? ક્યા હટાયા ઉસ પ્રત્યાશી કો? હટાયા ઉસ પ્રત્યાશી કો? આપકી માંગ ક્યા થી? આપકી માંગ યે થી કે હટે, આપકો અપમાનિત કિયા. મોદીજી ને સુની આપકી બાત, આપકી સુનવાઈ હુઈ. મેં આપસે વાદા કરતી હું બહેનો, કે અગર હમે મોકા મિલા, હમ દેશભર મેં આપકી બાત હમ ફેલાયેંગે, બતાયેંગે. ઓર ઇસ તરહ કા અપમાન આપકે સાથ હમ નહીં હોને દેંગે. આજ મેરી બહેનો, જહાં જહાં મહિલાઓ કા અપમાન કિયા ગયા હૈ, વહાં મોદીજી કી સરકાર ને, જિન્હોને અપમાન કિયા, જો અત્યાચાર કર રહે હૈ, ઉનકા સાથ દિયા હૈ, ઉનકે પક્ષ મેં ખડી હુઈ હૈ ઇનકી સરકાર, આપકે પક્ષ મેં નહીં.
અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે ત્યારે તેમણે આજે નવસારીના વાંસદામાં ભાજપના ઉમેદવાર ધવલ પટેલના સમર્થનમાં સભાઓ સંબોધી હતી. ગુજરાતમાં ચૂંટણીનો પ્રચાર છેલ્લા તબક્કામાં થઈ રહ્યો છે. દિગ્ગજ નેતાઓ ગુજરાતમાં સભાઓ ગજવી રહ્યા છે ત્યારે આજે નવસારીના વાંસદામાં ગૃહમંત્રી અમિત શાહે સભા સંબોધી, જેમાં ધવલ પટેલની ચિતાડવા તો લોકોને શાહે અપીલ કરી છે. આ સાથે જ આપ અને કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા. અર્બન નક્સલ પાર્ટી આપ આ ક્ષેત્રની શાંતિ ડહોળવાનું કામ કરતી હોવાના પણ આરોપ લગાવ્યા. ભાઈઓ બહેનો, અમારા યુવાન હાઈટેક અને વિકાસનું વિઝન રાખવાળા ધવલ પટેલની સામે કોંગ્રેસે કોને ઉમેદવાર ઉભા? 70 વર્ષથી આ કોંગ્રેસ પાર્ટી કોઈ આદિવાસીને રાષ્ટ્રપતિ નથી બનાવતી. નરેન્દ્રભાઈએ પહેલી વાર ઓરિસ્સાના ગરીબ ઘરની આદિવાસી દીકરી બેન દ્રૌપદી મુર્મુને રાષ્ટ્રપતિ બનાવવાનું કામ. ગુજરાતની ધરતી પરથી અનામત મુદ્દે કોંગ્રેસ અને ભાજપ સામસામે આવી ગઈ છે. અમિત શાહ અને પ્રિયંકા ગાંધીએ અનામત મુદ્દે એકબીજા ઉપર વાર પ્રહારો કર્યા. એસટી એસસી બક્ષી પંચના અનામત પર કોઈએ ડાકો નાખ્યો હોય, કોઈએ લૂંટ મચાવી હોય તો કેવળ ને કેવળ ઇન્ડી એલાયન્સ. ભાઈઓ બહેનો, કર્ણાટકમાં એમની સરકાર બની અને એમની સરકારે 4% મુસલમાનોને આરક્ષણ આપ્યું, રિઝર્વેશન આપ્યું, અનામત આપી, 4% મુસલમાનોને આપી. એનો અર્થ તમે બક્ષી પંચની 4% અનામત લૂંટી ગયા. संविधान कहता है कि आपको कुछ अधिकार मिलने चाहिए और आपको आरक्षण मिलना चाहिए, मतलब रोजगार मिलता है तो आपके लिए कुछ रोजगार आरक्षित हो, ये भी संविधान आपको देता है. तो ये दो बहुत बड़ी चीजें हैं जो आपको संविधान द्वारा मिलती है. और जब ये लोग कहते हैं कि संविधान को बदलना चाहते हैं तो इनका क्या मतलब है? इनका मतलब ये है कि जितने भी अधिकार आपको दिए गए हैं વધુની સંપત્તિ છે. આ સોગંદનામામાં રાહુલ પાસે 4.2 લાખ રૂપિયાનું સોનું હોવાનું જાહેર કરાયું છે. સોગંદનામા પ્રમાણે રાહુલ પાસે ન તો પોતાનું ઘર છે કે ન તો કાર. રાહુલ ગાંધીએ 9,24,59,264 રૂપિયાની જંગમ સંપત્તિ જાહેર કરી છે, જેમાં 4,33,60,519 રૂપિયાના શેર્સ, 26,25,157 રૂપિયાના બેંક બેલેન્સ, 3,81,33,572ના મ્યુચ્યુઅલ ફંડ અને 15,21,740 રૂપિયાના બોન્ડ્સનો સમાવેશ થાય છે. કોંગ્રેસના ભૂતપૂર્વ પ્રમુખે 11,15,02,598 રૂપિયાની વર્તમાન બજાર કિંમત સાથે સ્થાવર સંપત્તિ જાહેર કરી છે, જેમાં હાલમાં 9,04,89,000ની કિંમતની સ્વ અધિગ્રહિત અસ્ક્યામતો અને 2,10,13,598ની વારસામાં મળેલી સંપત્તિનો સમાવેશ થાય છે. કોંગ્રેસના નેતાએ જાહેર કર્યું છે કે તેમની પાસે 55,000 રૂપિયા રોકડા છે. તેમણે જાહેર કર્યું છે કે તેમની આવકના સ્ત્રોત એમપીનો પગાર, રોયલ્ટી, ભાડું, બોન્ડ્સનું વ્યાજ, ડિવિડન્ડ અને મ્યુચ્યુઅલ ફંડમાંથી મૂડી લાભ. તો ચૂંટણી પ્રચારમાં ફરી એકવાર મનસુખ વસાવા ચૈતર વસાવા પર વરસી પડ્યા હતા. તેમણે કહ્યું, ભરૂચ આપના નેતાઓ મચ્છર સમાન છે. ચૂંટણીમાં એકબીજા પર આક્ષેપ સાથે ધારદાર પ્રહાર થઈ રહ્યા છે. નેતાઓ એકબીજા પર વરસી રહ્યા છે ત્યારે ભરૂચમાં ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા અને તેના નેતા ઇમરાન ગઢી પર પ્રહાર કર્યા. મનસુખ વસાવાએ ચૈતર વસાવા અને ઇમરાન પ્રતાપ ગઢીને મચ્છર સમાન ગણાવ્યા. મનસુખ વસાવાએ ચૈતર વસાવાની સરખામણી ગંગુ તેલી સાથે કરી.
કે ક્યાં ચૈતર વસાવા અને ક્યાં નરેન્દ્રભાઈ મોદી, નરેન્દ્રભાઈ મોદી કેવું વિરાટ સ્વરૂપ ના ચૈતર વસાવા, હા મચ્છર જેવો, એને શરમ આવી જોઈએ કે મોદી માટે આ પ્રકારનું નિવેદન કરતા માટે. એના જે મોટા મોટા દિગ્ગજ નેતા મોદી સામે આ પ્રકારનું નિવેદન નથી કરતા, અને આ છેલ્લી કક્ષાનો હું કહું કે એના માટે જે આજે ચૂંટણી છે, બાકી એના માટે મને એટલો ગુસ્સો આવે છે કે તું ક્યાં મોદીને, ક્યાં તું ક્યાં રાજા ભોજને, ક્યાં ગાંગુતેલી, ગાંગુતેલીમાં બી એની ગણના થાય. આ મચ્છર કક્ષાનો માણસ મોદીના વિરાટ સ્વરૂપને આ પ્રકારનું સ્ટેટમેન્ટ આપે, એને શરમ આવી જોઈએ. આપને જણાવી દઈએ કે ભરૂચ બેઠક પર આ વખતે કાંટાની ટક્કર જામી છે. આદિવાસી સમાજમાંથી આવતા બંને ઉમેદવારો આ બેઠક જીતવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ઓડિશાની પૂરી બેઠક પરના કોંગ્રેસના ઉમેદવાર સૂચી રહેતા મોહંતીએ પોતાની ઉમેદવારી ટિકિટ પરત આપી દીધી છે અને કહ્યું કે ચૂંટણી લડવા તેમને પૈસા નથી મળી રહ્યા. કોંગ્રેસના ઉમેદવાર સુચરિતા મોહંતીએ ઓડિશાની પૂરી લોકસભા સીટ પરથી પોતાની ટિકિટ પરત કરી દીધી છે. તેમણે પાર્ટીના મહાસચિવ કેસી વેણુગોપાલને પત્ર લખ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે પાર્ટીને ચૂંટણી લડવા માટે પૈસા નહીં મળે. પૂરી લોકસભા સીટ અને રાજ્યની 7 વિધાનસભા સીટો માટે 25 મેના રોજ મતદાન થવાનું છે, જ્યારે ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ 6 મે છે. આ બેઠક પરથી બીજેડીએ અરૂપ પટનાયક અને ભાજપે સંબિત પાત્રાને મેદાનમાં ઉતાર્યા છે. બંને ઉમેદવારી નોંધાવી દીધી છે. 1952 થી 1996 સુધી પૂરી લોકસભા સીટ ક્યારે એક પક્ષ પાસે નથી રહી. કોંગ્રેસ, સીપીઆઈ, સમાજવાદી પાર્ટી, જનતા દળ અને જનતા પાર્ટીના સાંસદો ચૂંટાતા રહ્યા. 1998માં પૂરી બેઠક બીજું જનતા દળ દ્વારા પ્રથમ વખત કબજે કરવામાં આવી હતી અને બીજેડીના ઉમેદવારો સતત 6 ચૂંટણી જીતતા રહ્યા હતા. પૂરી લોકસભા સીટ પર ભાજપનો રેકોર્ડ સારો રહ્યો નથી. 2014 સુધી ભાજપના ઉમેદવારો ત્રીજા સ્થાને રહ્યા હતા. અંદાજે 11 લાખ મતદારો ધરાવતી આ બેઠક પર ભાજપને લગભગ 2 લાખ મત મળતા રહ્યા. 2019માં સંબિત પાત્રાએ બીજેપીને રનરઅપ બનાવ્યું અને લગભગ 5 લાખ મતો એકત્રિત કર્યા. દિલ્હીમાં આજે અરવિંદરસિંહ લવલી સહિત ઘણા નેતા ભાજપમાં જોડાતા કોંગ્રેસને એક સાથે ત્યાં તેર તૂટે જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. દિલ્હીમાં લોકસભા ચૂંટણી વચ્ચે કોંગ્રેસને વધુ એક ઝટકો લાગ્યો છે. 6 દિવસ પહેલા કોંગ્રેસ છોડી ચૂકેલા દિલ્હી કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ અરવિંદરસિંહ લવલીએ ભાજપનો ખેસ ધારણ કરી લીધો છે. અગાઉ તેમણે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધનનું કારણ આગળ ધરીને કોંગ્રેસનું અધ્યક્ષ પદ છોડ્યું હતું. લવલીની સાથે નીરજ બસોયા, રાજકુમાર ચૌહાણ, નસીબસિંહ અને અમિત મલિક પણ ભાજપમાં જોડાયા છે. ભાજપમાં જોડાયા બાદ લવલીએ કહ્યું કે અમને ભાજપના બેનર હેઠળ અને વડાપ્રધાન મોદીના નેતૃત્વમાં દિલ્હીના લોકો માટે લડવાની તક આપવામાં આવી છે. મને પૂરી આશા છે કે દેશમાં ભાજપની સરકાર બનશે. પ્રચંડ બહુમતી સાથે આગામી દિવસોમાં દિલ્હીમાં પણ ભાજપનો ઝંડો લહેરાશે. હમસે જો યોગદાન બનેગા વો હમ ભારતીય જનતા પાર્ટી મેં શામિલ હોકે પ્રધાનમંત્રી જી કે નેતૃત્વ મેં નિશ્ચિત તોર પર ઉસ યોગદાન મેં જો કુછ હમસે બન પાયેગા હમ લોગ કરેંગે ઓર મુજે પૂરી ઉમીદ હૈ જહાં ઇસમે તો કોઈ શક શુબા હી નહીં હૈ કે દેશ કે અંદર ભારતીય જનતા પાર્ટી કી સરકાર ભારી બહુમત સે બન રહી હૈ. આને વાલે દિનો મેં દિલ્હી મેં ભી જો હૈ પરચમ ભારતીય જનતા પાર્ટી કા જો હૈ વો ફહરેગા. મેં તમામ લીડર્સ કા દિલ કી ગહેરાઈઓ સે ધન્યવાદ કરના ચાહતા હું. તો લોકસભાની ચૂંટણી વચ્ચે દેશની ટોચની સહકારી સંસ્થા ઇફકોની ડાયરેક્ટર બોર્ડની ચૂંટણી પહેલા રાજ્યના સહકારી ક્ષેત્રમાં રાજકીય ગરમી વ્યાપી ચૂકી છે. ગુજરાતમાંથી 4 સહકારી આગેવાનોએ આમાં ઉમેદવારી કરી છે અને તેમાં પણ બિપિન પટેલ અને જયેશ રાદડિયાએ ફોર્મ પરત નહીં ખેંચતા ખરાખરીનો જંગ અહીં જામ્યો છે. ઇફકોમાં એક બેઠક માટે 4 ઉમેદવારો આવતા ચૂંટણી રસાકસી ભરી બની રહેશે તેવું લાગી રહ્યું છે. મુદ્દો એ છે કે ચાલુ ટર્મમાં પણ રાદડિયા ઇફકોમાં ડિરેક્ટર રહ્યા છે અને તેઓ બિનહરીફ ચૂંટાયા હતા, જ્યારે દિલીપ સાંઘાણી ચેરમેન પદે છે. ઇફકોની ગવર્નિંગ બોડીમાં 1 સીટ હોય છે અને રાજકોટ જિલ્લાના 42 સહિત 176 ડેલિગેટ્સ તેના મતદારો હોય છે. 4 ફોર્મ જેણે ભર્યા છે તેમની વાત કરીએ તો જયેશ રાદડિયા, બિપિન પટેલ, મોડાસાના પંકજ પટેલ, માણાવદરના વિજય દેવજીભાઈ જાટકી છે. ભાજપ દ્વારા છેલ્લા કેટલાય સમયથી સહકારી ક્ષેત્રની ચૂંટણી પણ પક્ષીય ધોરણે લડાય છે અને આ માટે મેન્ડેટ આપવાની પ્રથા થાય છે, ત્યારે હવે ગુજરાતમાંથી વધુ એક ઉમેદવારી જતા મામલો પેચીદો બન્યો છે.
બિપિન પટેલ અને જયેશ રાદડિયા બંને સહકારી આગેવાનો છે. રાદડિયા ગત ચૂંટણીમાં ઇફકોમાં બિનહરીફ ચૂંટાયા હતા. રાદડિયાએ ફોર્મ ભરી લેતા એ સ્પષ્ટ થઈ ગયું છે કે રાદડિયા ભાજપના મેન્ડેટનો અનાદર કરીને પણ ચૂંટણી લડી શકે છે. નેપાળે 100 રૂપિયાની નવી નોટ છાપવાની જાહેરાત કરી હતી, જેમાં લિપુલેખ, લિમ્પી યા ધુરા અને કાલા પાણી વિસ્તારને દેશના નકશામાં બતાવવા વિવાદ વકર્યો છે. નેપાળ સરકારના પ્રવક્તા રેખા શર્માએ કેબિનેટના નિર્ણય અંગે કહ્યું કે વડાપ્રધાન પુષ્પકમલ દહલ પ્રચંડની અધ્યક્ષતામાં મંત્રી પરિષદની બેઠકમાં નેપાળનો નવો નકશો છાપવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં લિપુલેખ, લિમ્પિયા ધુરા અને કાલા પાણીને 100 રૂપિયાની નોટમાં સામેલ કરવામાં આવશે. રેખા શર્મા માહિતી અને સંચાર મંત્રીનો હવાલો પણ સંભાળી રહ્યા છે. તેમણે કહ્યું કે કેબિનેટે 25 એપ્રિલ અને 2 મેના રોજ યોજાયેલી કેબિનેટ બેઠક દરમિયાન 100 રૂપિયાની બેંક નોટને ફરીથી ડિઝાઇન કરવા અને બેંક નોટની પૃષ્ઠભૂમિમાં છપાયેલા જૂના નકશાને બદલવાની મંજૂરી આપી છે. તો લોકસભાની ચૂંટણીને લઈ સુરત પોલીસે અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધર્યું છે. રાજ્યમાં આવનાર લોકસભા ચૂંટણીને લઈને ગુજરાતની પોલીસ એક્શનમાં આવી ગઈ છે, ત્યારે સુરતમાં પણ સુરત પોલીસે સઘન ચેકિંગ શરૂ કરી દીધું છે. નવસારી બારડોલી લોકસભા ચૂંટણીને લઈને ચેકિંગ કરવામાં આવ્યું. કુલ 12,710 વાહનોનું કરાયું ચેકિંગ. 510 શંકાસ્પદ સ્થળો પર સઘન ચેકિંગ. 411 હિસ્ટ્રી શીટર કાર્ડવાળાની તપાસ. રાજ્યમાં ગરમીનો પ્રકોપ યથાવત રહ્યો છે, ત્યારે 6, 7 અને 8 મેના રોજ રાજ્યમાં મોટાભાગના શહેરોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મતદાનના દિવસે પણ કાળઝાળ ગરમી રહેશે તેવું હવામાન વિભાગનું કહેવું છે. आने वाले दिनों के लिए जो वेदर फोरकास्ट दिया गया है वो ड्राई वेदर प्रिवेल करेगा और मैक्सिमम टेम्परेचर की बात करेंगे तो आने वाले 2 दिनों में मैक्सिमम टेम्परेचर 9 लाख चेंज में रहेगा. उसके बाद 2 से 3 डिग्री सेल्सियस का ग्रेजुअल राइज होगा मैक्सिमम टेम्परेचर में. और हीट वेव वार्निंग की बात करेंगे तो हीट वेव वार्निंग सौराष्ट्र और कच्छ के रीजन के लिए आइसोलेटेड प्लेसेस पॉकेट्स में दिया गया है. और जो डिस्ट्रिक्ट है जहाँ पर हीट वेव होगा डे 3 डे 4 में यानी 6, 7 और 8 तारीख को, वो ज़िले हैं कच्छ है, पोरबंदर है, गिर सोमनाथ और भावनगर. और हॉट एंड ह्यूमिड की बात करेंगे तो पूरे गुजरात कोस्ट के लिए आने वाले 5 दिनों के लिए हॉट एंड ह्यूमिड कंडीशन बनी रहेगी. तो बीजी तरफ राजस्थान, मध्य प्रदेश सहित 70 राज्यों में 2 दिवस बाद हवामान बदलाशे. केटलाक राज्यों में गर्मी वधशे तो केटलाक राज्यों में वरसादी वातावरण जोवा मळशे. દેશમાં તીવ્ર ગરમી અને હીટવેવનો સામનો કરી રહેલા રાજ્યોમાં આગામી સપ્તાહમાં બદલાવ જોવા મળશે. 4 મેથી એટલે કે આજથી વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ રહ્યું છે, જેના કારણે પહાડી વિસ્તારમાં હિમવર્ષા થશે, જ્યારે મેદાની વિસ્તારોમાં હવામાન બદલાશે અને વરસાદ પડશે. હાલમાં ઉત્તર ભારત ઉપરાંત દક્ષિણ ભારતમાં આંધ્રપ્રદેશ, તમિલનાડુ, તેલંગાણા અને કર્ણાટકમાં પણ હીટવેવના કારણે 45 ડિગ્રીને પારો પહોંચી ગયો છે. તો કેનેડાના ટોચના નેતા જગમીતસિંહે આરોપ લગાવ્યો છે કે હરદીપસિંહ નિજ્જરની હત્યા ભારત દ્વારા કરવામાં આવી છે. જગમીતસિંહ આ પહેલા પણ ભારત પર આરોપ લગાવી ચૂક્યા છે. એક તરફ જગમીતસિંહ ભારત પર આરોપ લગાવી રહ્યા છે તો બીજી તરફ કેનેડાની પોલીસ હજુ સુધી નિજ્જરની હત્યામાં ભારતનો હાથ હોવાનું દર્શાવતા કોઈ પુરાવા રજૂ કરી શકી નથી. જગમીતસિંહે સોશિયલ મીડિયા પર શેર કરેલી પોસ્ટમાં ભારત પર ગંભીર આરોપ લગાવ્યા છે અને કહ્યું છે કે ભારત સરકારે હત્યારાઓની મદદથી કેનેડિયન નાગરિકની કેનેડાની ધરતી પર હત્યા કરાવી છે, તે પણ એક પૂજા સ્થળે. જોકે ભારતે આ તમામ દાવાઓ ફગાવી દીધા છે. આજે આ કેસમાં 3 લોકોની ધરપકડ કરવામાં આવી છે. આ બાબત જગમીતસિંહે કહ્યું કે હું સ્પષ્ટ કરી દઉં કે જો કોઈ ભારતીય એજન્ટ અથવા ભારત સરકારની વ્યક્તિ આ મામલામાં સંડોવાયેલી જોવા મળે તો તેની સામે કેનેડાના કાયદા મુજબ કડક કાર્યવાહી કરવામાં આવે. કેનેડામાં લોકશાહી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા માટે હરદીપસિંહ નિજ્જરને ન્યાય મળે તે જરૂરી છે. તો પાકિસ્તાનના પૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાને પાકિસ્તાનને લઈ અને અનેક કડવી વાતો કહી છે. જાણીએ શું કહ્યું ખાન. ખાને કહ્યું કે પાકિસ્તાન હાલમાં એ જ માર્ગ પર ચાલી રહ્યું છે જે તેણે 1971માં અપનાવ્યું હતું. ત્યારબાદ પાકિસ્તાને બાંગ્લાદેશને ગુમાવ્યું હતું. ઇમરાન ખાને વધુમાં કહ્યું કે બલુચિસ્તાનમાં આતંકવાદની ઘટનાઓ વધી રહી છે, સરકાર વિરુદ્ધ વિરોધ પ્રદર્શનમાં સામેલ લોકોને ગાયબ કરવામાં આવી રહ્યા છે. અફઘાનિસ્તાન સાથેની
પાકિસ્તાનની સરહદો પર પણ તણાવ છે. તો ભારતમાં હાજર અફઘાનિસ્તાનના રાજદ્વારી મુંબઈ એરપોર્ટ પરથી 25 કિલો સોનાની દાણ ચોરી કરતા ઝડપાઈ ગયા છે. અફઘાનિસ્તાનના કાઉન્સ્યુલ જનરલ ઝાકિયા બર્તાક દુબઈથી ભારતમાં 18.6 કરોડ રૂપિયાના સોનાની દાણ ચોરી કરવાની યોજના બનાવી રહ્યા હતા. તેણે પોતાના કપડામાં સોનાની લગડીઓ છુપાવી હતી. રાજદ્વારી 25 એપ્રિલે એરપોર્ટ પરથી ઝડપાયા હતા. વર્તક સામે કેસ નોંધવામાં આવ્યો છે અને સોનું જપ્ત કરવામાં આવ્યું છે. રિપોર્ટ અનુસાર કસ્ટમ્સ એક્ટ 1962 હેઠળ જો કોઈ વ્યક્તિ પાસેથી જપ્ત કરાયેલા સોનાની કિંમત 1 કરોડ રૂપિયાથી વધુ હોય તો તેની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે છે અને ફોજ